previous session we are seeing about advertising. This session we are seeing about the personal selling. So what is a personal selling? Personal selling is a critical element of promotion mix. Personal selling એ critical promotion છે શેનું તો કે promotion mix નું. Personal selling established a direct communication link between marketer to consumer. પર્સનલ સેલિંગ છે એ કેવી લિંક બનાવે છે કોના વચ્ચે તો કે માર્કેટર અને કન્ઝ્યુમર બે વચ્ચે લિંક બનાવે છે. ઇટ ઇઝ અ ક્વાઇટ કોમન ટૂલ ફોર ઇન્ડસ્ટ્રીયલ સેક્ટર માર્કેટિંગ. આ વધારે પડતું શેમાં જોવા મળશે તો કે ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં જોવા મળશે કે એમાં કોઈ પર્સન છે અને વસ્તુ સેલ કરવી છે, કોઈ ઇન્ડસ્ટ્રીયલ કોઈ પ્રોડક્ટ, તો એક વ્યક્તિ બીજા વ્યક્તિ ડાયરેક્ટ જ જે કસ્ટમર છે એ ડાયરેક્ટ જ જે મેન્યુફેક્ચરર છે એની પાસે જશે અને એ બે વસ્તુ શું કોઓર્ડિનેટ કરી અને સેલિંગ થઈ જશે. પર્સનલ સેલિંગ ઇઝ અ ફ્લેક્સિબલ એન્ડ હાઈલી ઇફેક્ટિવ ટૂલ. પર્સનલ સેલિંગ કેવું છે તો કે ફ્લેક્સિબલ છે, આપણને ના ફાવતું હોય તો આપણે એકબીજા સાથે પ્રોબ્લેમ શેર કરી શકીએ, એટલે ફ્લેક્સિબલ છે અને હાઈલી ઇફેક્ટિવ કે વધારે પડતું ઇફેક્ટિવ છે. પર્સનલ સેલિંગ ઇઝ અ ટુ વે કોમ્યુનિકેશન વિથ ફીડબેક મિકેનિઝમ. પર્સનલ સેલિંગ છે એ કેવું છે તો કે ટુ વે કોમ્યુનિકેશન છે વિથ ફીડબેક મિકેનિઝમ, કે જે આપણને ડાયરેક્ટલી ફીડબેક આપી શકે છે. આપણે કોઈ પર્સન પાસે કોઈ પણને સેલ કરવા ગયા કંઈ પણ વસ્તુ, તો આપણે એમ કહીએ કે આ વસ્તુ કેવી છે, સારી છે, ખરાબ છે, સ્ટાર આપણે ચૂઝ કરી કે એમાંથી કેટલા સ્ટાર તમે આપશો તો આપણને ઇન્સ્ટન્ટ એનો રિપ્લાય મળી જશે. ઇટ મીન્સ કે એ ફીડબેક મિકેનિઝમ છે. દેન ડેફિનેશન. પર્સનલ સેલિંગ કન્સિસ્ટ ઓફ કોન્ટ્રાક્ટિંગ પ્રોસ્પેક્ટિવ બાયર પર્સનલી. પર્સનલ સેલિંગ શું છે તો કે એ કોન્ટ્રાક્ટ કરે છે કોની સાથે છે કે પ્રોસ્પેક્ટિવ બાયર, જે લોકો સંભવિત ખરીદનારાઓ છે કે સંભવિત બાયર્સ છે એની સાથે પર્સનલી કોઓર્ડિનેટ કરે છે અને કોન્ટ્રાક્ટ કરે છે વસ્તુ ખરીદવાનું અથવા તો વેચવાનું. આ જે ડેફિનેશન છે પર્સનલ સેલિંગની એ રિચાર્ડ યુર્શિકે આપેલી છે. Now we are seeing the process of personal selling. So what is the process of personal selling? First of all, prospecting, pre-approach, then presentations and demonstration, then handling objections, closing the sale and follow-up. આ પ્રોસેસ છે. એવરી સેલ્સમેન હેઝ ટુ પાસ થ્રુ સર્ટેન સ્ટેજીસ. ગમે એ સેલ્સમેન હશે ને આ પ્રોસેસમાંથી શું કરવું પડશે તો પાસ આઉટ થવું પડશે. Certain stages for selling his product, this stage are considered as a process of personal selling. આ સ્ટેજને શું કહેવામાં આવે છે તો કે પર્સનલ સેલિંગ તરીકે ઓળખવામાં આવે છે. ફર્સ્ટ ઓફ ઓલ, પ્રોસ્પેક્ટિંગ. So what is a prospecting? Prospecting means to search probable or prospective buyer who may purchase the product. જે પ્રોસ્પેક્ટિવ મીન્સ કે પ્રોબેબલ પ્રોસ્પેક્ટિવ બાયર, કે જે લોકો સંભવિત ખરીદનારાઓ છે, જે સંભવિત બાયર છે કે આપણને લાગશે કે આટલા બધા બાયર્સમાંથી અમુક જ ખરીદશે, એવા લોકોને આપણે શું કરશું તો કે ખરીદી કરવા માટે આપણે એને કન્વિન્સ કરશું. ધ સેલ્સમેન હેઝ ટુ પ્રિપેર અ લિસ્ટ ઓફ પ્રોબેબલ બાયર. એટલે સેલ્સમેન આમાં શું કરશે તો કે આપણને એવું લાગશે કે આ લોકો જ ખરીદશે, એનું શું કરશે તો કે લિસ્ટ તૈયાર કરશે. હુ નીડ ધ પ્રોડક્ટ એન્ડ હેવ ધ વિલિંગનેસ એન્ડ અફોર્ડેબિલિટી ટુ પે ફોર ઇટ. કે જેને એમ લાગશે કે આ ખરીદી કરવા માટે યોગ્ય છે કે થોડી ઘણી ઈચ્છા છે, એવા લોકોને જ આ શું કરશે તો કે ખરીદવા માટે કન્વિન્સ કરશે. ધ વે ઓફ પ્રોસ્પેક્ટિંગ આર. પ્રોસ્પેક્ટિંગની વેઝ કયા કયા છે આપણે જોઈએ. પરચેઝ રેકોર્ડ ઓફ એક્ઝિસ્ટિંગ કસ્ટમર, કે એ લોકોના પરચેઝ રેકોર્ડ જોવાના, કે જે લોકો અગાઉ આપણા કસ્ટમર બની ગયા છે એ લોકોના કયા કયા રેકોર્ડ છે. ધેન ટાર્ગેટિંગ કોમ્પિટિટર્સ કસ્ટમર. પછી આપણા કોમ્પિટિટર્સના જે કસ્ટમર્સ છે એ લોકોને શું કરવાના તો કે ટાર્ગેટ કરવાના. એ લોકોના જે કસ્ટમર છે એ લોકો એમ કે આટલી વસ્તુ આ સેલ કરે છે, હવે એ લોકોને કયા પ્રાઇસમાં પરવડે છે, શું કામ એની પાસેથી વસ્તુ ખરીદે છે, આપણી પાસેથી શું કામ નથી ખરીદતા. તો એ બે વચ્ચેનું જે કોમ્યુનિકેશન છે કે મિસકોમ્યુનિકેટ થતું હોય તો એ આપણે શું કરશું તો કે સોર્ટ આઉટ કરશું. એ લોકો પાસે જે વસ્તુ કસ્ટમર ખરીદતા હોય આપણા કોમ્પિટિટર્સને, એ કસ્ટમરને આપણે અટ્રેક્ટ કરી લેશું. એન્ડ પ્રોસ્પેક્ટિવ થ્રુ ન્યૂઝપેપર, ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સેન્ટર એક્સેટ્રા. પ્રોસ્પેક્ટિવ થ્રુ ન્યૂઝપેપર એટલે કે શેના દ્વારા? ન્યૂઝપેપર દ્વારા, ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સેન્ટર દ્વારા. એ લોકોને શું કરશે તો કે ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરશે અને જાગૃત કરશે કોઈ પણ પ્રોડક્ટ માટે. બાય વેરિયસ રેફરન્સીસ લાઇક અ લોકલ મેનેજમેન્ટ, બિઝનેસ એસોસિએશન એન્ડ અધર સેલ્સમેન્સ. બાય વેરિયસ રેફરન્સીસ, ઘણા બધા રેફરન્સીસ, લોકલ મેનેજમેન્ટ છે, ધેન બિઝનેસ એસોસિએશન છે અને અધર સેલ્સમેન છે, એ લોકોના રેફરન્સ લઈને અને આપણે શું કરશું તો કે પર્સનલ સેલિંગ કરશું. દેન પ્રોસ્પેક્ટિંગ થ્રુ ટેલિફોન, ડિક્શનરી, ડોર ટુ ડોર સર્વે એન્ડ મેઇલિંગ. 3 રીતે થશે તો કે પ્રોસ્પેક્ટિંગ થ્રુ ટેલિફોન
ટેલિફોન, આપણે કોઈ પણ ટેલિફોનની ડિક્શનરી છે, ઇટ મીન્સ કે આપણા મોબાઈલ ફોનમાં કોન્ટેક્ટ લિસ્ટ છે, એવી રીતના આપણે જોતા જશું કે કયા કયા કંપનીવાળાને કઈ કઈ વસ્તુ રિક્વાયરમેન્ટ છે. દેન ડોર ટુ ડોર, એટલે કોઈ એક જગ્યાએ પોતપોતાના ઘરે જઈ, એકબીજાના ઘરે જઈ અને શું કરશે તો કે બધાના હાઉસમાં જઈ અને કહેશે કે તમારે આ વસ્તુની રિક્વાયરમેન્ટ છે. ઇટ મીન્સ કે ડોર ટુ ડોર સર્વે કરશે. આપણી ઘરે ઘણી વખત આવતા હોય ઘણી બધી વસ્તુઓ સેલ કરવા માટે, એવી જ રીતના. દેન મેઇલિંગ, અથવા તો ઓવરઓલ જે આપણે ફોન બુકમાં છે એ બધાને શું કરશે તો કે મેઇલ કરશે અને બધાને પૂછશે કે આ વસ્તુની રિક્વાયરમેન્ટ હોય ધેન લેટ મી નો. એવી રીતના એ લોકો કરશે. ફર્સ્ટ ઓફ ઓલ ફોન ડિક્શનરીથી કરશે. ઇટ મીન્સ કે જેટલા કોન્ટેક્ટ લિસ્ટમાં હશે એ બધાને પૂછશે કે અગર એ વસ્તુની કોઈ પ્રોડક્ટની રિક્વાયરમેન્ટ છે તો એને રિગાર્ડિંગ તો એને શું કરશે તો કે પ્લીઝ લેટ મી નો. દેન ડોર ટુ ડોર, એટલે કે બધાની ઘરે જઈને એકબીજાને પૂછશે કે કઈ આ વસ્તુની રિક્વાયરમેન્ટ છે, બધાને પૂછશે અને રિક્વાયરમેન્ટ હશે ત્યારે શું કહેશે તો કે અમે આ વસ્તુ સેલ કરી છે, તો તમારી રિક્વાયરમેન્ટ હોય તો અમે અભી આ એ વસ્તુ આપીએ. અને થર્ડ ઇઝ અ મેઇલિંગ, હરેક જેટલા કોન્ટેક્ટ લિસ્ટમાં હશે અને જેટલા પ્રોડક્ટ ખરીદવા માટે પ્રોસ્પેક્ટિવ બાયર હશે એ બધાને શું કરશે તો કે મેઇલ કરશે કે અગર આ વસ્તુની રિક્વાયરમેન્ટ હોય તો પ્લીઝ લેટ મી નો, એવી રીતના. દેન સેકન્ડ ઇઝ અ પ્રી અપ્રોચ. So what is a pre-approach means કે developing a understanding about the identified prospect. હવે જે આપણે ગોતેલા છે કસ્ટમર છે એને શું કરવાનું હતું કે એને આઈડિયા એક્સપાન્ડ કરવાના. એ લોકોને એમ કહેવાનું કે તમારી અન્ડરસ્ટેન્ડિંગ છે એના માટે તમે આ વસ્તુ ખરીદો, પ્રોડક્ટ માટે આપણે એને અવેર કરવાના. Then salesman should have to all details information regarding to prospectus like academic qualifications, occupations, income, attitude, social status, etc. હવે સેલ્સમેન શું કરશે તો કે એની અધર ડિટેલ્સ છે એ બધી ઇન્ફોર્મેશન લેશે રિગાર્ડિંગ પ્રોસ્પેક્ટ. જે બાયર્સ છે એની બધી ઇન્ફોર્મેશન કલેક્ટ કરશે કે એની એકેડેમિક ક્વોલિફિકેશન શું છે, ઓક્યુપેશન શું છે, એની ઇન્કમ કેટલી છે, એટીટ્યુડ, સોશિયલ સ્ટેટસ, એ બધું જાણી લેશે. ધીસ વિલ હેલ્પ ઇન અ પ્રેઝન્ટેશન સ્ટેજ ટુ વિન ધ કોન્ફિડન્સ ધ પ્રોસ્પેક્ટર. હવે આટલી બધી વસ્તુ જો એ જાણી લેશે સામેવાળો સેલ્સમેન, તો એ બધી વસ્તુમાં શું થઈ જશે તો કે કોઈ પણ ખરીદી કે વેચાણ કરવામાં જે સેલ્સમેન છે એ કેવો થઈ જશે તો કે વિન થઈ જશે, મતલબ કે જીતી જશે, એને કન્વિન્સ કરવા માટે એ તૈયાર થઈ જશે. Then third is a approach. So what is a approach? This is a stage where salesman actually comes face to face with the prospect. હવે અહીંયા એકચ્યુઅલી એવું થશે કે ફેસ ટુ ફેસ કસ્ટમર અને સેલ્સમેન છે સામે આવશે. ધીસ સ્ટેજ ઇઝ વેરી ક્રિટિકલ બિકોઝ ઓલ ધ નેક્સ્ટ સ્ટેજ ડિપેન્ડ ઓન ધ સક્સેસ ઓન ધ ઓફ ધ સ્ટેજ. હવે આ સ્ટેજ છે અહીંયા આગળથી જેનો આગળનું જે સ્ટેજ છે નક્કી થશે કે આગળ છે કોઈ વસ્તુ ખરીદવા માટે સક્સેસ થશે અથવા તો ફેલ જશે, એટલે ફેસ ટુ ફેસ આવે પછી જ નક્કી કરી શકશે. Then the approach starts with a fixing an appointment for interviews. For these salesmen can use telephone calling for appointment, is a business card, etc. હવે આમાં કઈ રીતે નક્કી કરશે તો કે ઇન્ટરવ્યૂ લેવા માટે બોલાવશે કે તમારે આ વસ્તુની ઇન્ટરવ્યૂ આપવાનું છે અથવા તો પ્રિપેરેશન કરીને આવશો એટલે ઇન્ટરવ્યૂ માટે બોલાવશે. આફ્ટર ધેન ધ સેલ્સમેન યુઝ અ ટેલિફોન, એને ટેલિફોન કરશે કે અપોઇન્ટમેન્ટ માટે તમે મને મીટ કરો. અને થર્ડ ઇઝ તો કે એનું બિઝનેસ કાર્ડ છે એ શેર કરશે. ધેન ફોર્થ ઇઝ અ પ્રેઝન્ટેશન એન્ડ ડેમોન્સ્ટ્રેશન. હવે કોઈ પણ પ્રોડક્ટ છે એક્સપ્લેન ધ ઓલ રિલેવન્ટ પ્રોડક્ટના ફીચર્સ, બધી ગમે એ પ્રોડક્ટ છે પ્રોડક્ટની કઈ સારી બાજુ બતાવવાની. ઇટ મીન્સ કે એની ફીચર્સ કહેવાના, એના યુઝીસ કહેવાના, એમાં કઈ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે એ કહેવાનું, એની વીકનેસીસ કે એના લિમિટેશન્સ અથવા તો પછી એની જે ખરાબ સાઇડ છે એ બોલવાની નહીં. દેન ઇટ શુડ બી અ વેરી સિમ્પલ લેંગ્વેજ દેટ પ્રોસ્પેક્ટર કેન અન્ડરસ્ટેન્ડ. એટલે આપણે કઈ રીતે આપણે આપણી પ્રોડક્ટ વિશે કહેવાનું તો કે બહુ ઇઝી લેંગ્વેજમાં કહેવાનું કે જેથી કસ્ટમર છે ઇઝીલી અન્ડરસ્ટેન્ડ કરી શકે. દેન ફોર પ્રેઝન્ટેશન સેલ્સમેન કેન યુઝ અ પેમ્પલેટ, બ્રોશર, પ્રિન્ટ આઉટ એન્ડ વિઝ્યુઅલ્સ. એટલે આટલી બધી વસ્તુ છે એ સેલ્સમેન યુઝ કરી શકશે. બધા ટેમ્પલેટ આપી શકશે, બ્રોશર્સ આપી શકશે, દેન પ્રિન્ટ આઉટ આપી શકશે અને વિઝ્યુઅલ એ બધી એકબીજાને આપી શકશે કે જ્યારે કોઈ એમ કહે કે ખરીદી માટે આટલી વસ્તુનો રિક્વાયરમેન્ટ હોય તો એનું બધું આપી શકશે. દેન ડેમોન્સ્ટ્રેશન કેવી રીતના આવશે તો કે આપણે કોઈ પણ પ્રોડક્ટ જોઈએ, અત્યારે એમવેની પ્રોડક્ટ છે કે મોદી કેરની પ્રોડક્ટ છે અથવા તો ઓરિફ્લેમની, તો એવી કોઈ પ્રોડક્ટ છે તો એના માટે શું કરશે તો કે ઘરે આવીને ડેમો આપી જશે અથવા તો કોઈ ડેમોન્સ્ટ્રેશન બતાવશે કે જેથી કરીને આપણને એ વસ્તુની વિશે નોલેજ આવશે કે હા આટલી પ્રોડક્ટ છે એ ઇમ્પોર્ટન્ટ છે. એવી રીતે જ એ લોકો ડેમોન્સ્ટ્રેશન આપશે જેથી કરીને કસ્ટમરને ખબર પડશે કે આવી કોઈ સારી એવી પ્રોડક્ટ માર્કેટમાં છે અને એ ખરીદવા માટે તમે તૈયાર છો.
Then the handling objections. So what is a handling objections? કે એની કોઈ goods વિશે એને ખ્યાલ આવે. Demonstration, continue with demonstration, securing attention of prospector, gaining interest of prospector and give demonstration. એટલે કે શું કરશે તો કે આઈડિયા, કોઈ પણ વસ્તુનો શું કહેવાય તો કે આઈડિયા આપવા માટે એ લોકો શું કરશે તો કે ડેમોન્સ્ટ્રેશન આપશે. દેન હેન્ડલિંગ ઓબ્જેક્ટિવ. So it is a quite natural for prospector to raise doubts and objections for resistant sales after presentation and demonstration of the product. હેન્ડલિંગ ઓબ્જેક્ટિવ ઇટ મીન્સ કે ગમે એ વ્યક્તિ છે એ વસ્તુ ખરીદીને જાય, પ્રોડક્ટ આપણી પાસેથી લઈને જાય, પછી એને ડાઉટ થાય તો એ ડાઉટ છે એ સોલ્વ આઉટ કરવાની જવાબદારી, સોર્ટ આઉટ કરવાની જવાબદારી કોની રહેશે તો કે સેલ્સમેનની રહેશે. એને બધું કમ્ફર્ટેબલી એ લોકોને ઇન્ફોર્મ કરવું પડશે કે આટલી વસ્તુ રિક્વાયર્ડ છે, આટલી ખામીઓ છે, અને અગર જો એ લોકો કંઈક મુશ્કેલીમાં પડ્યા તો એનો સાથ પણ આપવાનો રહેશે. ધ સેલ્સમેન હેઝ ટુ ગીવ સેટિસ્ફેક્ટરી આન્સર. હવે કોઈ કસ્ટમરને કોઈ પ્રોડક્ટ રિલેટેડ ક્વેશ્ચન થયા કે આ શું કામ નથી ચાલતું, આ કેમ ચલાવવાનું, અથવા તો એને કંઈ સમજાતું ન હોય તો એને રિલેટેડ જે કંઈ ક્વેશ્ચન છે એના સેટિસ્ફેક્ટરી, ઇટ મીન્સ કસ્ટમર સેટિસ્ફાઈડ થાય એવા એના આન્સર પણ કરવાના રહેશે. ધ ઓબ્જેક્શન્સ મે બી રિલેટેડ ટુ પ્રાઇસ, quality, service, etc. The salesman must have be presence of mind and give correct answer regarding all these doubts raised by prospector. હવે શું કરશે, ઓબ્જેક્શન્સ કેના રિલેટેડ હશે, કે ક્યારે ઓબ્જેક્શન્સ થશે કોઈ કસ્ટમરના માઇન્ડના, તો પ્રાઇસને રિલેટેડ થશે કે પ્રાઇસ શું કામ વધારે ઓછી છે. દેન ક્વોલિટી તમારી કેવી છે એના રિલેટેડ હશે. આફ્ટર દેન સર્વિસીસ, તમે કઈ આફ્ટર સેલ સર્વિસ પ્રોવાઈડ કરો છો, આટલા એ લોકોને ક્વેશ્ચન થશે કે જેના આપણે સાચા અને જે ખરા આન્સર છે એ પ્રોવાઈડ કરવાના રહેશે. સેલ્સમેન શુડ નેવર ટ્રાય ટુ મિસગાઈડ ધ કસ્ટમર. એટલે સેલ્સમેન છે એના કસ્ટમરને ક્યારેય મિસગાઈડ કરવાની ટ્રાય કરશે નહીં. આઈ વિલ ક્રિએટ અ નેગેટિવ ઇમેજ ઓફ સેલ્સમેન ઇન ધ માઇન્ડ ઓફ પ્રોસ્પેક્ટર્સ. જો આવું કરવાની ટ્રાય કરશે તો કસ્ટમરના માઇન્ડમાં સેલ્સમેન વિશે કેવી તો કે ખરાબ ઇમેજ ઊભી થશે. Then closing the sales. After giving satisfactory answer of all objections raised by prospectors, બધા ક્વેશ્ચન્સના આન્સર મળી ગયા પછી આપણું ક્લોઝિંગ ધ સેલ્સ, આપણું સેલ્સ છે ધીમે ધીમે પૂરું થવા તરફ જઈ રહ્યું છે એવું ગણાય. નાવ ધીસ ઇઝ અ ટાઈમ વેન ધ સેલ્સમેન રિક્વેસ્ટ ધ પ્રોસ્પેક્ટ ટુ મેક પરચેસ. હવે ત્યારે શું કહેશે સેલ્સમેન, પ્લીઝિંગ મુવમેન્ટ આવશે કે હવે તમે આ વસ્તુ ખરીદી લ્યો. ધીસ ઇઝ અ રાઇટ ટાઈમ ટુ ક્લોઝિંગ ધ સેલ. આ કેવો ટાઈમ છે તો કે ખરો ટાઈમ છે કે તમે વસ્તુ ખરીદી લ્યો, પરચેસ તમારું અહીંયા કમ્પ્લીટ થાય છે. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર સેલ્સમેન ટુ ફાઇન્ડ ધ કરેક્ટર ઇન્ડિકેશન્સ ફોર સેલ્સ. હવે ત્યારે સેલ્સમેનને ક્યારે એ વસ્તુ બોલવી કે ક્લોઝિંગ ધ સેલ્સ કરીએ આપણે, એ વસ્તુ કસ્ટમર ઉપર ડિપેન્ડ કરે છે. ધીસ ઇઝ કોલ્ડ અ રિએક્શન એન્ડ સાયકોલોજીકલ મુવમેન્ટ વેન પ્રોસ્પેક્ટર્સ માઇન્ડ, સેલ્સમેન્સ માઇન્ડ આર એટ ધ સેમ લિમિટ. હવે જ્યારે કસ્ટમરના માઇન્ડમાં એમ થાય કે ના આ પ્રાઇસે વસ્તુ ખરીદવા માટે ઓકે છે, અને સેલ્સમેનના માઇન્ડમાં એમ થાય કે હું આ વસ્તુ સેલ કરવા માટે આ પ્રાઇસે ઓકે છું, ત્યારે બેયના જો માઇન્ડસેટ એક થાય ત્યારે એ વસ્તુ શું થાય છે તો કે સેલ અને પરચેસ બનશે. એટલે એ બહુ વધારે ઇમ્પોર્ટન્ટ છે કે એ બેયનું સાયકોલોજીકલ માઇન્ડ અને એ લોકોનું જે ક્રિએશન માઇન્ડ છે એ બે એક ટાઈમે એક સાથે એક થાય કે જેથી કરીને સેમ પ્રાઇઝમાં, સેમ ક્વોલિટીમાં અને સેમ સર્વિસ સાથે બે સહેમત થાય કોઈ પણ વસ્તુનું સેલ અથવા તો બાય કરવા માટે. પ્રોસ્પેક્ટર વિલ નેવર ગીવ એની ઇન્ડિકેશન ફોર બાઇંગ. ધ સેલ્સમેન શુડ નોટ વેઇટ ફોર દેટ. હવે પ્રોસ્પેક્ટર છે એ ક્યારેય એને ઇન્ડિકેટ કરશે નહીં, એટલે સેલ્સમેન એ વસ્તુનો વેઇટ કરશે નહીં. હી મસ્ટ રિમેમ્બર દેટ સેલ્સ ઇન્ડિકેશન મસ્ટ કમ ફોર હિમ. એટલે એને એ વસ્તુની યાદ રાખવી જોઈએ સેલ્સમેનને કે એનું ઇન્ડિકેશન છે એ કન્ટિન્યુઅસ રહેશે સેલ્સ માટેનું. અને 7th ઇઝ અ ફોલો અપ. સો ક્લોઝિંગ ધ સેલ્સ ડઝન્ટ મીન ક્લોઝિંગ ધ પ્રોસિજર. હવે સેલ પૂરું થઈ ગયો એનો મતલબ એવો નથી કે સેલ્સની આખી પ્રોસિજર પણ પૂરી થઈ ગઈ. સેલ્સમેન નાવ હેઝ ટુ બુક ધ ઓર્ડર, અરેન્જિંગ ડિસ્પેચ એન્ડ ધ ડિલિવરી શેડ્યુલ્ડ, ફેસિલિટી ડિસ્કાઉન્ટ ઓર ક્રેડિટ એન્ડ ગીવ અશ્યોરન્સ અબાઉટ ધ કરેક્ટ બાઇંગ ડિસિઝન. હવે આ સેલ કમ્પ્લીટ થયા પછી શું કરવાનું તો કે સેલ્સની બીજી પ્રોસિજર છે ફોલોઅપ લેવાનું કે જે સ્ટાર્ટ થશે એમાં બુક ધ ઓર્ડર બુક કરવાનું રહેશે, પછી અરેન્જિંગ ડિસ્પેચ મોકલવા માટેની તૈયારી કરવાની રહેશે, એન્ડ ડિલિવરી શેડ્યુલ્ડ કે કયા દિવસે કેટલા ટાઈમે ને કેવી રીતે પહોંચાડવાનું રહેશે, ફેસિલિટી ડિસ્કાઉન્ટ કે પ્રાઇસ ઉપર કેટલું ડિસ્કાઉન્ટ રાખશું, કાર્ડ ઉપરથી કે કેશ ઉપરથી કે કેવી રીતે એ લોકો પેમેન્ટ લેશે, એવી રીતના ડિસિઝન બધા લેવાના શરૂ થશે.
The salesman should remain in a touch with customers and frequently visit them to maintain his goodwill and image. હવે સેલ્સમેન છે એ કોની સાથે કસ્ટમર સાથે હંમેશા ટચમાં જ રહેશે એન્ડ ફ્રિકવન્ટલી વિઝિટ ધેમ એટલે કે કન્ટિન્યુઅસ એને મળતા રહેશે. શેના માટે? તો કે ને એની ગુડવિલ અને એની સારી ઇમેજ બનતી રહે એના માટે એ લોકો એને કન્ટિન્યુઅસ મળતા રહેશે કે જેથી કરીને એના કસ્ટમર છે એક વખત એનું સેલ થઈ ગયું તો બીજી વખત એના કોઈ હારે કોઈને લઈને આવે ખરીદી કરવા માટે. By this way we can say that personal selling is a highly distinctive only one the promotion tool which involves to face interaction between salesperson and more than prospective buyer. હવે આ એક જ એવી છે ઇન્ફોર્મેશન કે આપી શકે કે જેમાં ફેસ ટુ ફેસ અને પર્સનલ કોન્ટેક્ટ થઈ શકે છે અને આ સારી એવી વધારે પડતી ફેમસ એવી ઇન્ટરેક્શન્સ છે. નો અધર ટૂલ ઓફ પ્રમોશન ઇઝ ઇફેક્ટિવ એઝ અ પર્સનલ સેલિંગ. બીજી એકેય એવી ટૂલ માર્કેટિંગ મિક્સની સારી નથી કે જેવી પર્સનલ સેલિંગ છે. વેન ઇટ કમ્સ ટુ પોઈન્ટ ઓફ ક્રિએશન કોન્ફિડન્સ કે જે કોન્ફિડન્સ છે એ વધારે પડતો ક્રિએટ કરે છે. So this is the process of personal selling. Thank you very much.